ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે અને હું છું પલક. તમારા માટે લઈને આવીએ છીએ એકદમ ઇન્ટરેસ્ટિંગ અને ટેસ્ટી વાનગી. અને આજે આપણા રસોડામાં બહુ જ સરસ સ્ટ્રીટ ફૂડ વાનગી બનવાની છે, જે આપણને શીખવાડવાના છે મનીષાબેન પટેલ. તો આવો એમને બોલાવી લઈએ. કેમ છો મનીષાબેન? મજામાં. તો આજે અમારા ગુજરાતી રસોડુના દર્શકો માટે તમે કઈ વાનગી લઈને આવ્યા છો? આજે દાબેલી બનાવવાની છે. અરે વાહ! એટલે સ્ટ્રીટ ફૂડનું નામ આવે એટલે ગુજરાતીઓ માટે તો દાબેલી એ બહુ જ પહેલી પસંદ હોય છે. એવી દાબેલી આજે આપણે આપણા રસોડે બનાવવાના છે. તો એના માટે કયા કયા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈશે? એના માટે જોઈશે આપણે મેં 3 નંગ બટાકા બોઇલ કરેલા છે, ચટણી છે, કોથમીર અને મરચાંની નાની, ડુંગળી છે અને સેવ છે ગાર્નિશિંગ માટે, અને સિંગ છે, દાડમ છે, બટર છે, આંબલીની ચટણી છે, મીઠું, ધાણા જીરું છે, મરચું, હળદર, ગરમ મસાલો, આમચૂર પાવડર અને રાઈ છે. તો દાબેલી બનાવવા માટે કયા કયા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈશે એ તો આપણે જોઈ લીધા. તો હવે આપણે શરૂઆત કરીશું સૌથી પહેલાં જોઈશે તો એમાં 2-3 ચમચી જેવું તેલ મૂકીશું વઘાર માટે. થોડી રાઈ નાખીશું. સ્ટ્રીટ ફૂડનું નામ આવે એટલે દાબેલી એ બહુ જ ફેમસ વાનગી છે. છોકરાઓને તો બહુ જ ભાવે દાબેલી ને. હવે થઈ ગયું એટલે આપણે આ બોઇલ કરેલા છે એડ કરી દઈશું. તેલમાં મેચ થઈ ગયો એટલે આપણે મસાલો કરી દઈશું. 2 ચમચી જેવું મરચું નાખી દઈશું. બધા શું કચ્છી મસાલો તૈયાર લઈને બી કરતા હોય છે. એના તો બધું ઘરે જ આવી રીતે કરીએ છીએ. એટલે જો મસાલો ના હોય તો પણ આપણે ઘરે બનાવી શકીએ. સ્વાદ પ્રમાણે મીઠું, આમચૂર પાવડર છે 1 ચમચી જેવું, ગરમ મસાલા, એકદમ મેચ કરી દેવાનું. પછી આપણે આંબલીનો પલ્પ છે એ નાખીશું. એટલે આંબલીને એને મેચ આપણે સહેજ થોડી 1-2 ચમચી જેવી ખાંડ એડ કરી દઈશું. એના શું ગળપણને એને ખટાશ સારી લાગશે. તીખું ગળ્યું અને ખાટું જેવું આપણે બહાર જે મસાલામાં બધું મિક્સ આવતું હોય છે. હા, એવી રીતે સરસ. પછી આમાં આપણે થોડી સિંગ દાણા છે એડ કરી દઈશું, દાડમ એડ કરી દઈશું. એટલે આપણે અત્યારે જ મસાલો બનાવતી વખતે જ કરવી એટલે મિક્સ થઈ સરસ. ડુંગળી નાખી દઈશું. આપણે દાબેલીની અંદર અત્યારે ડુંગળી બી નાખી રહ્યા છે. એટલે મેં ઘણા ઉપર બી નાખતા હોય છે, પણ અંદર થઈ જાય તો ખાવામાં મજા આવે.
આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે બંધમાં તેલ લઈએ પછી બટર લઈ લઈશું. એટલે મસ્ત બટર દાબેલી બનવાની છે. હા, દાબેલી તો છે, એના સિવાય તમે કયા કયા સ્ટ્રીટ ફૂડ બનાવો છો ઘરે? વડાપાઉં બનાવીએ, વિસલ પાઉં કરીએ. વડાપાઉં મજા આવે. આમાં છે ચટણી લગાવી દઈશું, પછી મસાલો ભરી દઈશું. કોથમીરની ચટણી? હા, કોથમીર મરચાંની ચટણી છે. સ્પાઇસી જોતું હોય તો બંને સાઈડ, નહીં તો એક સાઈડ લગાવો તો બી ચાલે. દોઢ ચમચી જેટલો મસાલો જોઈશે. એની ઉપર થોડી સેવ મૂકી દઈશું. દાબેલી આપણી તૈયાર. આપણે દાબેલી તૈયાર થઈ ગઈ છે. એના કેચઅપ અને આ ચટણી સાથે ખાવાની બહુ જ મજા આવે છે. બેન, તમે અમારા ગુજરાતી રસોડુના દર્શકોને આટલી સરસ સ્ટ્રીટ સ્ટાઇલ દાબેલી બનાવતા શીખવાડી તે બદલ ગુજરાતી રસોડું તરફથી. જો તમે તમારી રેસિપી અમારા ગુજરાતી રસોડુના રસોડે બનાવવા ઈચ્છો છો તો અત્યારે જ તમારી રેસિપી અને તેના ફોટા અમને અમારા WhatsApp નંબર 8238234001 પર મોકલી આપો, અથવા તમે તમારી રેસિપી અમને ઈમેલ પણ કરી શકો છો. અમારું ઈમેલ આઈડી છે recipe@gujaratiRasodu.com.